પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી શાખાંતાં ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત તપ્તકાંચન ગૌરાંગ શ્રી રાધે ભાનુ સુતે દેવી આમી હરિ કૃપા સિંધુ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિ નમસ્તે સરસ્વતી દેવ ગૌરવા પ્રચારી નિર્વિશેષ શૂન્યવાદે પાશ્ચાત દેશતારિણી જય શ્રી કૃષ્ણ પ્રભુ શ્રી અદ્વૈત ગદા શ્રીવાસા હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 अनंत कोटि वैष्णव की जय, श्री प्रभुपाद की जय, भगवद गीता की जय, सर गुरुदेव की जय, श्री राधा गोविंद की जय। हरे कृष्ण सर्व भक्तों ने हरे कृष्ण कीर्तिमान प्रभु जी, धन्यवाद कीर्तिमान प्रभु जी। हरे कृष्ण सर्वे ने, प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण डिम्पल माता जी, हरे कृष्ण किरण माता जी, हरे कृष्ण दीपिका माता जी, हरे कृष्ण अर्चना माता जी, हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण सर्वे ने। कीर्तिमान प्रभु जी आपने कोष्ट बनावी दीधा छे। तो आज આપણે 7મા અધ્યાયનો જ્ઞાન વિજ્ઞાન યુગ અથવા તો પરમેશ્વરનું જ્ઞાન એ અધ્યાયમાં આપણે ગઈકાલે શરૂ કરેલું હતું અને ગઈકાલે આપણે 1 થી 14 શ્લોક લીધેલા હતા। એમાં પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભઈ હવે કેવી રીતે તું મારી ભાવ ધ્યાનથી સાંભળ, કેવી રીતે તું મારી ભાવનામાં અનુરક્ત થઈને આ દિવ્ય જ્ઞાનને પ્રાપ્ત કરીશ અને જેથી તારા બધા સંશયો સંપૂર્ણ રીતે નાબૂદ થશે। બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે ભઈ હું દિવ્ય અને ઇન્દ્રિય ગમ્ય એમ બંને જ્ઞાન વિશે તને જણાવીશ કે જે જાણ્યા પછી તારે બીજું કાંઈ જાણવાની જરૂરત રહેશે નહીં। ત્રીજા શ્લોકમાં ભગવાન કહે છે કે ભઈ કેવી રીતે આ જ્ઞાન મેળવવા માટે હજારોમાંથી કોક જ એવો છે એ પ્રયત્ન કરે છે અને એમાંથી પણ કોક એવો વિરોધ જે છે સંપૂર્ણ રીતે મને જાણી શકે છે। પછી ચોથા શ્લોકથી ભગવાન દિવ્ય જ્ઞાન આપવાનું શરૂ કરે છે। ચોથા શ્લોકમાં ભગવાન પહેલા પોતાની અપરાશક્તિનું વિશે વર્ણન કરે છે, જેમાં આપણને કહે છે 5 મહાભૂતો એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને પછી મન, બુદ્ધિ અને અહંકાર। એ ભગવાન 8 કહે છે કે મારી અપરાશક્તિ છે। પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં એની પરાશક્તિનું વર્ણન કરે છે। છઠ્ઠા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે આ દુનિયામાં એટલે કે આ સૃષ્ટિમાં જે કાંઈ પણ ઉદ્ભવેલા ચીજો છે, વસ્તુઓ છે, એ બધું આ પરા અને અપરાશક્તિમાંથી જ ઉદ્ભવેલું હોય છે। પછી 7મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે પોતે સર્વોચ્ચ, સર્વોત્તમ અને સર્વોપરી છે અને બધી ચીજો જે કાંઈ પણ એમનામાંથી ઉદ્ભવેલી છે બધી એના આધારે રહેલી છે। અને સરસ મજાનો આપણને મોતીની માળાના એક્ઝામ્પલ દ્વારા આપણને બતાવે છે કે કેવી રીતે બધી ચીજો એમના આધારે રહેલી છે। પછી 8, 9, 10 અને 11મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે ભઈ આકાશમાં હું શબ્દ છું, પૃથ્વીમાં હું સુગંધ છું, જળની સ્વાદ છું, બધી ચીજોમાં ભગવાન રહેલી છે। આપણામાં જે બુદ્ધિ છે ભગવાન કહે છે હું જ છું, એટલે કે બધી ચીજોમાં કેવી રીતે આપણે અનુભવી શકીએ એ રીતે ભગવાન આપણને બતાવે છે। અને બધી ચીજોમાં ભગવાનની હાજરી છે એટલે કે કણ કણમાં ભગવાનનો વાસ છે।
પછી 12મા શ્લોકમાં ભગવાન એની ત્રિગુણી માયા વિશેનું વર્ણન કરે છે અને કહે છે કે આ ત્રિગુણી માયા પણ મારી જ પોતાની શક્તિ છે. અને ભગવાન કહે છે કે હું એનાથી સ્વતંત્ર થશું. એટલે કે આ ભગવાન જે છે એ ત્રિગુણી માયાથી પર એટલે કે ગુણાતીત છે અને ત્રિગુણી માયાના સર્જન કરતા એટલે કે ગુણાધીશ પણ છે. એના માલિક તરીકે છે, સ્વામી તરીકે છે અને આપણે બધા છીએ, આપણે ગુણાધીન છીએ. અને ગુણાધીન હોવાના કારણે પછી ભગવાન આપણને 13મા શ્લોકમાં કહે છે કે આપણે આવી રીતે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવીને બધામાં મોહિત થઈએ છીએ. અને પછી 14મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે હવે મોહિત થવાના કારણે એના માટે આપણે ઓળંગવાની આપણા માટે બહુ જ તકલીફદાયક થઈ છે. પણ સાથે સાથે ભગવાન આપણને એનો ઉપાય પણ બતાવે છે કે કેવી રીતે આ ત્રિગુણી માયાને ઓળંગી શકાય. એના સંદર્ભમાં ભગવાન આપણને કહે છે કે સંપૂર્ણ રીતે જે મારી શરણાગતિ લે છે એ કમ્પ્લીટલી સરળતાથી આ ત્રિગુણી માયાને પાર પડી જાય છે અથવા એને ઓળંગી જાય છે અથવા એને સરપાસ કરી શકે છે. તો આ રીતે આપણે ગઈકાલે 1 થી 14 શ્લોક આપણે લીધા અને આજે બાકીના જે 16 શ્લોક છે આપણે લીધું. એટલે કે એક રીતે આપણે 3 વિભાગ કમ્પ્લીટ કરેલા. આમાં પહેલો, બીજો અને ત્રીજો વિભાગ એના સંદર્ભમાં 14 શ્લોક લીધા. આજે આપણે ચોથો, પાંચમો અને છઠ્ઠો વિભાગ કમ્પ્લીટ કરશું. એમાં આપણે 15મા શ્લોકથી લઈને 30મા શ્લોક સુધી લેશું. તો પહેલા આપણે ચોથો વિભાગ આજે શરૂ કરીએ. એમાં 15 થી લઈને 19મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે કેવા લોકો ભગવાનની શરણાગતિ લે છે અને કેવા લોકો ભગવાનની શરણાગતિ નથી લેતા. કારણ કે 14મા શ્લોકમાં ભગવાને સંપૂર્ણ રીતે આપણને સરસ રીતે બતાવી લીધું કે જે લોકો મારી શરણાગતિ લે છે એ જ કેવળ આ ત્રિગુણી માયાને ઓળંગી શકે છે. એના સંદર્ભમાં આપણે 1-2 દાખલા બી સમજ્યા. જેમ આપણે ઓલા કૂતરાનો એક્ઝામ્પલ સમજ્યો કે ભાઈ આપણે ક્યાંક અંદર ઘૂસવું અને બહારમાં એનો માલિક ક્યાંક કૂતરા રાખેલા હોય તો એની પરવાનગી વગર આપણે અંદર ન ઘૂસી શકીએ. એક આપણે ઓલું પાર્કિંગ બ્રિજ ઉપરથી પસાર થઈએ એમાં પણ આપણે રોડના એક્ઝામ્પલ દ્વારા સમજ્યા કે જેવો ટોલ ટેક્સ ભરીએ તરત જ આપણે એમાંથી આગળ વધી શકીએ, નહીં તો આપણી ગાડી આગળ વધી ન શકે. તો એવી જ રીતે આ શરીરના રથ રૂપી જે આપણો રથ છે એ જ્યારે આપણે ભગવાનની શરણાગતિ લઈએ ત્યારે જ ભગવાન આપણને દાંડો ઊંચો કરે અને ભગવાન કહે કે ચાલ મારા ધામમાં આવી જા. એટલે કે આ રીતે ભગવાન આપણને બતાવે છે કે જો શરણાગતિ એકમાત્ર ઉપાય છે કે જેના દ્વારા આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એના સિવાય બીજો કોઈ કરતા કોઈ ઉપાય નથી. તો હવે ભગવાન આપણને આ 15 થી લઈને 19મા શ્લોકમાં એ પણ બતાવે છે કે કેવા લોકો ભગવાનની શરણાગતિ લે છે અને કેવા લોકો ભગવાનની શરણાગતિ નથી બી લેતા. તો પેલા 4 પ્રકારના આપણને બતાવશે કે કેવા લોકો ભગવાનની શરણાગતિ નથી લેતા અને પછી 4 પ્રકારના માણસો બતાવશે કે જે લોકો ભગવાનની શરણાગતિ લે છે. તો ચાલો આગળ વધતા જોઈએ આપણે. અને 15મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે. આ પહેલો પ્રકાર. એટલે કે જેને કોઈ ચીજનું આધ્યાત્મિક જ્ઞાન જ નથી. પોતે કોણ છે, ક્યાંથી આવ્યો છે, કેવી રીતે એમની સાથે જોડાયેલો છે, શું કામ આ સૃષ્ટિમાં મનુષ્ય જીવન એને શરીર મળેલું છે. કારણ કે આ શરીર કાંઈ આપણને આપણી ચોઈસ પ્રમાણે નથી મળતું. ભગવાન આપણને આપણા કર્મો પ્રમાણે આપણને શરીર આપે છે. એટલે કે આ મનુષ્ય જીવન મને શું કામે મળ્યું છે અને આ મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને મારે શું ઉદ્દેશ મેળવવાનો છે આમાં, આ બધું જેને કોઈ જ્ઞાન ન હોય એના માટે ભગવાન કહે છે કે તેઓ તદ્દન મૂર્ખ છે. પછી બીજો પ્રકાર બતાવે છે કે જે મનુષ્યમાં અધમ છે. અધમ એટલે કે શું? જે ખરાબમાં ખરાબ કૃત્યોમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય. એક તો જ્ઞાન પણ ન હોય અને એના કર્મો પણ એટલા જ ખરાબ હોય. આપણે કહી શકીએ જેને કહે ને કે ભાઈ ન કરવાનું બધે કરતો હોય, ન બોલવાનું બોલતો હોય, ન વિચારવાનું વિચારતો હોય. જેમ કે ન ખાવાનું ખાતો હોય. બધી ચીજોમાં આપણે કહીએ ને અધમમાં અધમ જ આપણે એ પોતાનું જીવન જીવતો હોય. પછી ત્રીજો પ્રકાર બતાવે છે કે જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. હવે આપણે બધા કહી શકીએ તો થોડા ઘણા અંશે છે ને આમાં ત્રીજા પ્રકારમાં આવી ગયા હોઈએ છીએ. કારણ કે આપણને થોડું ઘણું ભગવાન વિશેનું જ્ઞાન હોય છે પણ માયા વડે હરાઈ ગયું હોય છે, જે ભગવાન બતાવે છે. આપણે બધા છે ને ત્યારે માયામાં આપણે આવૃત થયેલા છે અને આપણે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય છે. એટલે કે ભગવાનને વિસરી જઈએ છીએ અને ભગવાન સાથેનો આપણો સંબંધ જે છે આપણે તૂટી જાય છે. તો અહીંયા ભગવાન ત્રીજા પ્રકારમાં એ બતાવે છે કે જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયેલું છે. અને ચોથો પ્રકાર હવે ભગવાન બતાવે છે કે જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે. તો આમાં છે ને એવા પ્રકારના લોકો આવે છે કે માની લો જેને જ્ઞાન તો હોય, ભગવાન કોણ છે, શું છે, બધું છે, પણ એ જેમ ત્રિગુણી માયા જેમ કીધું ને ભગવાને કે એમાં પ્રવૃત્ત થયેલા હોય છે, એનાથી મોહિત થયેલા હોય છે. એટલે આમાં એ લોકો વધારે ને વધારે તમોગુણમાં એ લોકો પ્રભાવિત થયેલા હોય છે અને એની પ્રકૃતિ કેવી થઈ જાય છે? તમોગુણી અથવા અસુરી પ્રકૃતિ થઈ જાય છે અને એવી રીતે એ લોકો દુષ્ટ કર્મોમાં પ્રવૃત્ત થયેલા હોઈએ છે. જેમ કે આના સંદર્ભમાં આપણે એક્ઝામ્પલ લઈ શકીએ. પહેલાના વખતમાં જે બધા અસુરો હતા, હિરણ્યકશ્યપ હતો, પછી આપણે હિરણ્યાક્ષ હતો, પછી રાવણ હતો. આ બધાને શું ભગવાન વિશેનું જ્ઞાન નહોતું? ડેફિનેટલી હતું. એ લોકોએ કેવી કઠોર સાધના કરીને ભગવાન મહાદેવને બધા પાસેથી
આવું કહીને વરદાન પ્રાપ્ત કરેલા હતા. પણ કેવા કૃત્યોમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હતા? એટલે કે આવી રીતે અસુરોની નાસ્તિક પ્રકૃતિ લોકો ધરાવનારા હોય છે. તો આવી રીતે ભગવાને આ 4 પ્રકારના માણસો બતાવે છે અને એને કહે છે કે એવા દુષ્ટો. આ ચારેય જણને ભગવાન દુષ્ટો તરીકે વર્ણવે છે અને કહે છે કે મારું શરણ ગ્રહણ કરતા નથી. હવે ભગવાન આપણને બતાવશે કે કેવા 4 પ્રકારના લોકો જે છે એ ભગવાનનું શરણ ગ્રહણ કરે છે. તો 16મા શ્લોકમાં ભગવાન પહેલા કહે છે, હે ભરતશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી. પહેલા ભગવાને જે વર્ણવ્યું એમાં બધાને કીધા દુષ્ટ. અહીંયા ભગવાનની વર્ણવ્યા પહેલા જ આપણને કહી દે છે કે પુણ્યશાળી. તો ડેફિનેટલી આપણે બધા અત્યારે જે આ જ્ઞાનમાં પ્રવૃત્ત થયેલા છીએ આપણે બધા અત્યારે પુણ્યશાળી છીએ. ગઈકાલે પણ આના સંદર્ભમાં થોડું ઘણું આપણે ડિસ્કસ કરેલું હતું કે કાંઈક ને કાંઈક એવા તો સારા કર્મો આપણે કર્યા હશે, કાંઈક એવા પુણ્ય કર્મ કર્યા હશે, કાંઈક આપણા પૂર્વજન્મના બધા એવા સંચિત સારા કર્મો હશે કે જેથી કરીને આપણે બધા આવી રીતે જોડાયેલા છીએ અને આપણે બધા એકબીજાના સહકાર અને આંગળી પકડીને આવા આધ્યાત્મિક માર્ગમાં આપણે આગળ વધવા માટે પ્રવૃત્ત થયેલા છીએ અને એમાં પ્રવૃત્ત થવા માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. નહીં તો આ રીતે આપણને બધાને આ લાભ મળી પણ ન શકે. આજે જોઈએ છે કે ભાઈ લગભગ થોડા ઘણા જે પ્રમાણે આપણી સાથે જોડાયેલા છે આના સંદર્ભમાં પણ આપણે જાણેલું હતું કે બેચ શરૂ થાય ત્યારે સારી એવી સંખ્યામાં હોય, પછી આસ્તે આસ્તે બધી સંખ્યા ઘટતી જાય. તો જેમ ભગવાને સ્ટાર્ટિંગમાં જ આપણને કીધું ને 3જા શ્લોકમાં કે હજારો માણસોમાંથી કોક જ પ્રયત્ન કરે છે અને જે પ્રયત્ન કરે છે એમાંથી પણ કોક જ એક વિરલો જે છે એ મને સંપૂર્ણ રીતે જાણી શકે છે અને પ્રાપ્ત કરી શકે છે. બધાના કહીને નસીબમાં નથી હોતું. આ બધાના એવા સારા કર્મો નથી થતા અથવા તો ભગવાનની કૃપા એના ઉપર નથી થતી કે જેથી કરીને આ બધી ચીજોનો સરસ રીતે આપણે લાભ લઈ શકીએ. તો અહીંયા ભગવાન સૌપ્રથમ પહેલા આપણને સરસ મજાના રીતે પુણ્યશાળી તરીકે વર્ણવે છે અને કહે છે મનુષ્ય મારી ભક્તિમય સેવા કરે છે. એવા ક્યાં 4 પ્રકારના લોકો? તો કે પહેલા તો દુઃખી. ડેફિનેટલી કંઈક ને કંઈક આપણને તકલીફ આવે, પ્રોબ્લેમ આવે, ડિફિકલ્ટી આવે ત્યારે સૌથી પહેલા આપણે ભગવાનને યાદ કરીએ છીએ. હે ભગવાન, મેં શું કર્યું? મારાથી તો કાંઈ ખોટું નથી થયું. હું તો બધું બરાબર કરું છું, સારું કરું છું, તોય મને કેમ તકલીફ આવી? અને એમાં જ્યારે કોરોના કાળ ને બધું આવ્યું ત્યારે આપણે જાણીએ છીએ કે ભાઈ કેટલા લોકો ભગવાનને એની પાછળ દોટ મૂકવા ગયા હતા આપણે. એટલે કે ડેફિનેટલી આપણે બધાનું એક છે ને કે નેચરલ સ્વભાવ થઈ જાય છે જ્યારે દુઃખ અને તકલીફ આવે ને સૌથી પહેલા આમ જુઓ તો આપણે 2 જણને યાદ કરીએ. કાં તો આપણે બોલીએ હે ભગવાન, કાં તો હે માં. આપણે કહીએ ને માને યાદ કરીએ કાં તો ભગવાનને યાદ કરીએ આપણે. એટલે કે આ 2 શબ્દો જે છે ને આપણા મનમાંથી એકદમ ઓટોમેટિકલી ક્યારેક નીકળી જાય આપણે. પછી કે છે અર્થાર્થી. અર્થાર્થી એટલે કે શું? જે સ્વાર્થી છે. બીજા શબ્દોમાં કહીએ તો કે જે કંઈક ને કંઈક પોતાના સ્વાર્થ માટે ભગવાન પાસે જાય છે અને ભગવાનને કૃપા યાચના કરવાની કે છે કે ભાઈ ભગવાન મને આ મદદ કરો, ભગવાન હું આ માગું છું, ભગવાન મારું આ ચાહું છું, ભગવાન મારું આ કામ થઈ જાય, ભગવાન મારું ઓલું કામ થઈ જાય, ભગવાન મને સારો લાઈફ પાર્ટનર મળી જાય, મને પુત્ર પુત્રી મળી જાય, મને કોઈ ડિગ્રીમાં પાસ થઈ જાય, એક્ઝામમાં પાસ થઈ જાય, નોકરી મળી જાય, ધંધો આગળ વધી જાય. કેટલા આવા નાના પ્રકારની ઈચ્છાઓ લઈને ભગવાનને પાસે જાય છે અને એવી રીતે પોતાની ઈચ્છા પ્રાપ્ત કરવા માટે ભગવાનની યાચના કરે છે. પછી 3જો પ્રકાર ભગવાન આપણને બતાવે છે જિજ્ઞાસુ. હવે માની લો આપણા બધા લોકો અત્યારે આવી રીતે ભક્તિ માર્ગમાં આગળ વધી રહ્યા છે અને આપણને કોકને જોઈને, જેમ કે માની લો કીર્તિમાં પ્રભુજીને જોઈને, જેમનો આપણને એની થોડી ઘણી સંક્ષિપ્તમાં આપણે એમની લાઈફ હિસ્ટ્રી, મારા ખ્યાલથી આના એક પહેલાના બેચમાં જ્યારે 36 દિવસ કન્ટિન્યુઅસ ચાલ્યા હતા ક્લાસ, પછી અંતમાં આપણે આખો ક્લાસ એમને કીર્તિમાં પ્રભુજીએ પોતાની લાઈફ હિસ્ટ્રી આપણને બતાવી હતી. આપણે તો સમજી શકીએ કે ભાઈ એમનો નેચર પણ કેવો હતો અને કેવો પરિવર્તન આવ્યો. અને એમને જોઈને જે લોકો એને પહેલા જાણતા હોય અને પછી જાણતા હોય તો એ લોકોને પણ શું જાણીને અથવા જોઈને અથવા તો એવી રીતે કીર્તિમાં પ્રભુજીમાં જે અનુભવ થાય કે આવો બધો બદલાવ આ માણસમાં આવી ગયો, આટલું સારું પરિવર્તન આવ્યો, તો એને કંઈક જિજ્ઞાસા થાય કે હે તારામાં આટલું બધું પરિવર્તન કેવી રીતે આવ્યો? આટલા ઓછા સમયગાળામાં તો આટલો બધો ચેન્જ કેવી રીતે થઈ ગયો? પહેલા તો આટલો હતો ક્રોધિત થતો, હવે આટલો શાંત રહે છે. પહેલા તું બહુ આર્ગ્યુમેન્ટ કરતો, બહુ ચર્ચા કરતો, હવે તું બધું લેટ ગો કરસ, જવા દેસ. આવા બધા પરિવર્તનો તારામાં જે આવ્યા મને તું બતાવ કેવી રીતે થયું? તો આજે તું માળા કન્ટિન્યુઅસલી જપસ, એનાથી તને શું લાભ થાય છે? તું જે તિલક ધારણ કરસ એનાથી તને શું ફરક પડે છે? તે તારા વસ્ત્રો પરિધાન કરવાનો આખી લાઈફસ્ટાઈલ ચેન્જ કરી દીધી, એનાથી તને શું ફરક પડ્યો મને કે? તારા પરિવારને હું પણ પહેલા જોઉં છું, પહેલા તારા પત્ની અને બાળકો સાથે તારો વ્યવહાર અલગ હતો, અત્યારે તારો વ્યવહાર અલગ થઈ ગયો છે. એ લોકો પણ પોતે કહે છે કે ભાઈ ઘણો બધો અમારા ઘરના, મારા પુરુષમાં ચેન્જ આવ્યો છે, મારા પિતામાં ચેન્જ આવ્યો છે. ઘરમાં પહેલા તું કંઈક કામ ઓછા કરતો, હવે ઘણા બધા કામ કરે છે.
કેટલા બધા ચેન્જો બધું વર્ણવે. એટલે કે એને બી ઈચ્છા થાય, જિજ્ઞાસા થાય, મને તું બતાવ તો, મારે જાણીને જ રહેવું છે. આટલો બધો બદલાવ, આટલો સારો બદલાવ તારામાં કેવી રીતે આવ્યો? એટલે કે માની લો કીર્તિમાં પ્રભુજી એને સરસ રીતે બધું વર્ણવે. શું કહે છો કે તેવા પ્રભુજી આપનો એડ્રેસ છે? હરે કૃષ્ણ પ્રભુજી, હમણાં 2 દિવસ પહેલા જ એવું થયું કે જે ગામમાં પેલું પંચાયતનું બધું કામ કરતા હોય ને, તો થોડું મીન્સ જે બધા કમ્યુનિટીના માણસો બધું થોડું ઇગ્નોર કર્યા અને આખા ડાયવર્ટ કર્યા, બરોબર. એટલે કેમ કે એ થોડો ભ્રષ્ટાચારને લીધે જ એવું કર્યું. એટલે મેં એવું લખ્યું કે ચાણક્ય એવું કહે છે કે જે રાજ્યના ધનની સંપત્તિ ખરી ને એ રાજનેતાઓથી અને અધિકારીઓથી બચાવવી જોઈએ, એવું ચાણક્ય કહે છે. એવું લખ્યું તો એને બહુ ખોટું લાગી ગયું, બરોબર ને. તો પછી એને કશું જ ના મળ્યું પ્રભુજી. એને મારી સીધી માળા પર જ આવી ગયું. કે તું માળા કરે છે, તું આવું કેમ કે છે? પણ મેં કીધું હું તો સત્ય કહું છું ભાઈ, બરોબર ને. અને મને એનો ડર બી નથી, બરોબર, કે હું ખોટું કીધું, કે હું એવું અભિમાન નથી કરતો. પણ એક વસ્તુ સારી છે કે તું કમસે કમ બધા વચ્ચે માળાને યાદ કરી, બરોબર ને. એ મારા માટે સારું છે. એટલે બધાને જિજ્ઞાસા છે કે આ માળા કેમ કરે છે. તો બિલકુલ હું એને પ્રભુજી પોઝિટિવ આન્સર આપ્યો અને એટલો બીજા બધા બહુ ખુશ થઈ ગયા, બરોબર ને. અને હું બી ખુશ થઈ ગયો કે જો મેં ગુસ્સો બી ના કર્યો અને એટલો પોઝિટિવ એને આન્સર આપ્યો ને પ્રભુજી, કે એમ બધા એમ ખાસો એમ ફરક પડી ગયો. મને પણ આનંદ થયો કે જો તું એટેક કરવા ગયો, ભગવાન પર એટેક કરવા ગયો, પણ હવે બીજું બધું અલગ થઈ ગયો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ પ્રભુજી, ધન્યવાદ શેરિંગ બદલ. તો ડેફિનેટલી આવું જો આપણી આજુબાજુમાં ક્યારેક વર્તણુકમાં આવા કોઈ વ્યક્તિ આપણને મળી જાય ને, આપણને સ્વાભાવિક રીતે ઈચ્છા થાય કે ભાઈ આટલું પરિવર્તન કેવી રીતે આવ્યું, મને બતાવો, મારી સાથે તું શેર કર, કે જેથી કરીને હું પણ જાણું. અને એ જાણીને પછી એ પણ પોતે પ્રવૃત્ત થવાની કોશિશ કરે, એ પણ પોતે ભગવાન વિશેનું જ્ઞાન મેળવવાની કોશિશ કરે. તમે જો આપણામાંથી ઘણા લોકો એવા હશે કે જેણે પોતાના એ પહેલી વાર આમાં જોડાણા હશો, પછી એની ક્યાંક ને ક્યાંક અલગ અલગ રીતે લોકોને પ્રવૃત્ત થવા માટે આવી રીતે લિંક મોકલેલી હશે, એ લોકોને જાણ કરી હશે, એ લોકોને કોઈ વિડીયો મોકલાવ્યા હશે, અથવા એવી રીતે કંઈક એ લોકોને કીધું હશે કે ભાઈ આ બધા ક્લાસીસ બી ચાલે છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે બધા લોકો કંઈક ને કંઈક એવી રીતે એમાં પણ એ લોકો પ્રવૃત્ત થાય. આપણા પરિવારમાંથી પણ આપણે જાણીએ છીએ કે ભાઈ ઘણા લોકોને આપણે આવી રીતે કહીએ તો એ લોકોને પણ પછી આસ્તે આસ્તે એમાં ઇન્ટરેસ્ટ થવા બેસે, અથવા તો એ લોકો પણ જાણવાની, ભગવાન વિશે જાણવાની અને આ માર્ગ ઉપર ચાલવાની પોતે કોશિશ કરે. તો આ રીતે સંદર્ભમાં આપણે જાણી શકીએ છીએ જે ભગવાન અહીંયા કહે છે કે જે જિજ્ઞાસુ અથવા ત્રીજા પ્રકારના લોકો છે. જે કે ત્યાં આપણે વધી શકે છે. પ્રભુજી, આપણા જે પ્રભુપાદજી પણ છે ને વારે ઘડીએ ચાણક્યને કોટ કરતા હોય છે એમના ભાવાર્થોની અંદર, બરોબર ને. એટલે આપણે બી થોડુંક ચાણક્ય વિશે જાણવું જોઈએ પ્રભુજી. ખૂબ સરસ છે ને પ્રભુજી. પ્રભુજી, જો આપને ઇન્ટરેસ્ટ હોય ને તો એક ચાણક્ય કરીને છે ને એક પુસ્તક છે તમારે, અને એ છે ને ગુજરાતીમાં જ છે તમારે, અને બહુ સારું પુસ્તક છે. અને ચાણક્યના સૂત્ર કરીને બધું પણ છે તમારે. અને એમાં શું છે, એને અલગ અલગ કે ને કે આપણે પ્રેક્ટિકલ લાઈફમાં છે ને બધામાં કહીને એના સંદર્ભમાં એના સૂત્ર રહેલા છે. અને સાથે સાથે એમાં પણ જેમ આપણે ભગવદ્ ગીતામાં કેમ પ્રભુપાદની કોમેન્ટ્રી ને બધું અથવા ભાવાર્થ ને બધું છે, એવી રીતે સૂત્ર છે. અને સૂત્ર નીચે છે ને 2-4 પેજના બધા ભાવાર્થ ને એક્સપ્લેનેશન સાથે સાથે એમાં દાખલા ને બધું આપેલું છે. તો જો તમને ઇન્ટરેસ્ટ હોય ને તો તમે ચાણક્ય અને ચાણક્યના સૂત્ર તમે વાંચજો, બહુ ગમશે આપણને. અને એ જે છે ને આપણને કહે ને કે લાઈફના બધા ઓલામાં તમારે ઇકોનોમિકલી આગળ વધવું એના માટે સૂત્ર છે, તમારા પારિવારિક લાઈફ માટેના સૂત્ર છે, તમે ઇવન વિદ્યાર્થીઓ તો એના માટે પણ સૂત્ર છે તમારે, એ બધા તમને એમાં મળી જશે. દીપિકા માતાજી કે છે કે મેં પણ ચાણક્ય બુક રીડ કરી છે. દીપિકા માતાજી, તો આપનો બી શેરિંગ કરો ને થોડુંક, આપણે બી રીડ કરેલી છે તો. પ્રભુજી આપણને લાઈફના થોડા ઘણા લેસન્સ જ આપણને એ કે છે બુક. કોઈના પર ડિપેન્ડ નહીં રહેવું, પોતાના ડિસિઝન્સ જાતે લેતા શીખવા, બીજાનું નહીં જોવાનું, પોતાનું જોવાનું કે પોતાને શું. કેમ કે દુનિયા તો 4 મોઢે 4 વાતો કરશે, પણ પોતાને શું કરવું છે એ જોવાનું. બીકોઝ બીજાને નથી ફરક પડતો આપણા લાઈફથી. એવી રીતે એમાં બી ઘણું સારું છે એ બુકમાં બી. પ્રભુજી, હું એ પણ વાંચ્યું છે, 2 વાર વાંચ્યું છે. અને પોતે ચાણક્ય પણ સ્વીકારે છે કે વિષ્ણુની આરાધના, નારાયણની આરાધના સૌથી શ્રેષ્ઠ પણ કહે છે. ઓકે, બધી આપણે કે ને કે આપણી સોશિયલ, પોલિટિકલ, ઇકોનોમિક જે કાંઈ પણ આપણી લાઈફ લ્યો ને બધાના અગેન્સ્ટમાં બધા સૂત્ર આપણે આપેલા છે. ઇવન બાળકો માટે, મોટા માટે, વૃદ્ધો માટે, બધા માટે પણ ઉંમર પ્રમાણે પણ બધા સૂત્રો એમાં રહેલા છે. તો ડેફિનેટલી આ બધા પુસ્તકો પણ આપણે વાંચી શકીએ છીએ, એનો આપણે એમાંથી જ્ઞાન મેળવી શકીએ છીએ. ધન્યવાદ દીપિકા માતાજી. ઓકે, તો ડેફિનેટલી આવા ત્રીજા પ્રકારના માણસો કોણ હોય છે? તો કે ભાઈ જિજ્ઞાસુ. એટલે કે એ લોકોને કોઈકનું જોઈને, કોઈકની પાસેથી સાંભળીને અથવા તો કોઈકનો એવો અનુભવ જાણીને
એમાં ભગવાન વિશે એને જાણવાની ઇંતજારી થાય છે અથવા તો ઈચ્છા થાય છે. મને ખ્યાલ છે આપણા ગ્રુપમાં જેમ કે ઘણા લોકો શું છે, બધા એકબીજાને જોડીને એમાં લાભ લેતા હોય છે. હમણાં જેમ કે ગયા વખતે જ આપણે જયારે બેચ નહીં કમ્પ્લીટ થયો, ઇવન ક્યારે અઠવાડિયે જ આપણે ઓલો શું કહેવાય બ્રિજ ક્લાસ હતો, એમાં મારા ખ્યાલથી હીર માતાજીએ વર્ણવેલું હતું. તો હીર માતાજી કહેતા હતા કે ભાઈ હું પણ હમણાં યુએસ કેનેડા આવવાનું છે, તમે ક્યાં રહેશો કેવી રીતે મને જણાવજો તો હું પણ આપને આવીને મળીશ. પછી હીર માતાજીના કોઈક રિલેટિવ છે આપણે વિમલા માતાજી, એ પણ આ ઇસ્કોનમાં જોડાયેલા છે. તો એમનો પરમ દિવસે જ ફોન હતો, એ અત્યારે યુએસ આવી ગયા છે કે પ્રભુજી હું પણ કેનેડા આવવાની છું, તમને મળવાની છું, તો તમે ક્યાં રહ્યો છો મને બતાવો. પછી ઈ જે વિમલા માતાજી છે એમના આપણે કહે ને કે ફૈબા તમારે જે છે એના ઘરે યુએસ છે એ ત્યારે છે, તો ઈ આપણે હરિપ્રિયા માતાજી એટલે કે શીતલ પટેલ માતાજી. એટલે કે આ બધા જોઈએ ને આપણે એકબીજાને સંકળાયેલા છે. એવી જ રીતે પણ મને ખ્યાલ આવે છે જેમ કે લલિત પ્રભુજી છે, એમની પણ કંઈક ભાણેજ આપણે આ ગ્રુપમાં જોડાયેલી છે. પછી આપણે ડેફિનેટલી આપણે જીતેન્દ્ર વિદ્યાસ પ્રભુજી તો છે જ, આપણે જે ક્લાસ લઈએ છીએ આપણે એમના પત્ની છે, એમના સાસુમાં છે, અને બાકી બધા પણ રિલેટિવ આવી રીતે અલગ અલગ રીતે જોડાયેલા છે કે કંઈક ને કંઈક એકબીજાને જોઈને કરીને. બધા પહેલી વાર આપણે આમાં જ જોડાણા હતા, પછી એવી રીતે બધા પરિવારજનો અને સગા સંબંધીઓ અથવા જાણીતા લોકોમાંથી પણ બધા જિજ્ઞાસુ થયા કે ભાઈ ચાલો હું પણ જોડાઉં. એમાં પણ એ લોકોને ઇન્ટરેસ્ટ પડ્યો અને એ લોકો પણ એમાંથી ઘણા બધા એવા દાખલા છે કે જેને એકદમ દીક્ષા લેવલ સુધી બધા પહોંચી ગયા છે. આપણે શરૂઆત અહીંયાથી જ કરી હતી આપણે. ડેફિનેટલી આવા ત્રીજા પ્રકાર જે ભગવાન બતાવે છે જિજ્ઞાસુ. એક શેરિંગ છે. હું રહું છું ને ત્યાં આગળ, એટલે મારું ઘર મોટું છે. 2 રૂમ કિચન નીચે છે, 2 રૂમ કિચન ઉપર છે, તો હું અહીંયા ભાડે નીચે આપેલું છે. તો જે બેન રહેવાયા હતા એ નર્સમાં છે, પણ પ્રભુજી એમને બી હું આવું બધું જોયું ને કે કીર્તિભાઈ કેવી રીતે કરે છે, તો એમને બી ઈચ્છા થઈ. એમને બી લેવલ 1 ક્લિયર કર્યું 2 વાર અને લેવલ 2 માં અત્યારે છે પ્રભુ. અને ખૂબ સરસ મીન્સ લગભગ લસણ ડુંગળી બી એમને બી છોડી દીધું છે, બરોબર ને, અને સરસ એક ભગવાનની ભક્તિ કરે. સરસ. ડેફિનેટલી આપણે શું એક નિમિત્ત બની શકીએ છીએ, બસ આપણે ખાલી આંગળી ચીંધવાની છે. આમ જો તો બાકી તો છે ને આપણે બધા જ અત્યારે નિમિત્ત તરીકે છે. ભગવાન આપણા હૃદયમાં છે. ભગવાન આપણને 10મા અધ્યાયમાં પણ કહેશે, હું જ બધામાં હૃદયમાં રહેલો અજ્ઞાનપતિ અંધકારમય દૂર કરું છું અને જ્ઞાનમય દીપક પ્રગટાવું છું. આપણે કોઈ નથી. આપણે એમ ન સમજવું છે કે ભાઈ મેં કીધું એટલે એને આમ કર્યું ને આવી રીતે આમ થયું. કરતા તો આપણે માનવાનું જ નથી. આપણે એક નિમિત્ત બી કહીએ ને આવી રીતે ખાલી બસ આંગળી ચીધવા પૂરતું આપણે બસ આપણે કે ને પુણ્ય પ્રાપ્ત કરવાનું છે બસ. બાકી તો બધા પોતપોતાની ગતિ પ્રમાણે પોતપોતાની અવસ્થા પ્રમાણે આગળ વધી રહ્યા હોય છે. અને પછી જે ભગવાન આપણને ચોથો પ્રકાર બતાવે છે કે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. એટલે કે આવી રીતે જો બધું જેણે જ્ઞાન મેળવી લીધેલું હોય, પછી હવે એના જીવનનું એકમાત્ર લક્ષ્ય શું થઈ જાય કે ભાઈ હવે તો મારે ભગવાનને પ્રાપ્ત કરીને જ રહેવું છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્તિ થવું છે. ભગવાનના ધામમાં જવું છે. ત્યાં જઈને ભગવાનની નિત્ય સેવામાં જોડાવવું છે. એટલે કે પોતાના જીવનનું જે લક્ષ્ય જે છે કે ભાઈ ભગવાનને પ્રાપ્તિ કરવાની, એ લક્ષ્યને જે સર્વોત્તમ માની લે છે અને પછી પ્રાપ્ત કરવામાં પોતે પ્રવૃત્ત થઈ જાય છે. એ થયો ચોથો પ્રકાર. હવે આ 4 પ્રકારના આપણને પહેલા ભગવાને બતાવ્યું કે દુષ્ટ લોકો જે ભગવાનની શરણાગતિ નથી લેતા. પછી જ અહીંયા 4 પ્રકાર આપણને બતાવ્યા કે જે ભગવાનની શરણાગતિ લે છે. હવે આમાંથી પણ વધારે ઉત્તમ કોણ છે અથવા શ્રેષ્ઠ કોણ છે એ પણ ભગવાન આપણને બતાવે છે. તો નેક્સ્ટ શ્લોકમાં ભગવાન આપણને 17મા શ્લોકમાં કહે છે આમાંનો, એટલે ક્યાં આમાંનો, તો કે જે 4 લોકો શરણાગતિ લે છે ને એમાંનો. જો શરણાગતિ નથી લેતા એને તો જવા જ દો, એ બધા ભૂલી જાવ એને. જે લોકો શરણાગતિ લે છે, જે બધા કહીએ તો ભગવાને કીધું ને કે પુણ્યશાળી છે, એ પુણ્યશાળીમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે. જો આમાં ભગવાન એક ચીજ બહુ મહત્વની એડ કરે છે કે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે. માની લ્યો ભગવાન વિશેનું આ બધું જ્ઞાન મેળવી લીધું. પેલા માની લ્યો એ દુઃખી હતો, ભગવાન પાસે ગયો. ભગવાન તો બહુ દયાળુ છે, એને દુઃખમાંથી એને પાર કરી દીધો. પછી શું? પાછું કંઈક બીજી તકલીફ આવે ત્યારે પાછો ભગવાનને યાદ કરે. ત્યારે તો શું, કામ પતી ગયું, સ્વાર્થ નીકળી ગયો, એટલે ભાઈ તું કોણ ને હું કોણ. પછી પાછું કંઈક તકલીફ આવ્યું, ભગવાનને યાદ કર્યા. બીજો જે કેટેગરી જે ભગવાને કીધું આપણને કે ભાઈ જે અર્થાર્થી છે, એક ઈચ્છા એને થઈ, ભગવાન પાસે ગયો, ભગવાન હું આ માનું છું, તમે મને સારી નોકરી અપાવી દો. ચાલો ભગવાને અપાવી દીધું. હવે એને લાલચ લાગી ગઈ. પેલાની જેમ ભૂલો નથી હજી, પણ હવે એને લાલચ લાગી ગઈ. જો ભગવાને મારી આ ઈચ્છા પૂરી કરી ને, ચાલ હવે નોકરીમાં મને 2 વર્ષ પછી પાછું પ્રમોશન જોવે છે ને, અથવા તો હજી એક સારી નોકરી મને ઓફર આવી ગઈ છે, એમાં એપ્લાય કરેલું છે, ચાલ ને પાછું ભગવાન પાસે જાઓ. ભગવાન પાસે પાછી માનતામાં એની ભગવાનને આજીજી કરી, ભગવાન મને આ મારી ઈચ્છા પૂરી કરી દો. એટલે કે લોભના કારણે, લાલચના કારણે, અથવા તો જેમ જેમ એની ઈચ્છાઓ આગળ વધતી જાય છે એના માટે ભગવાન પાસે જાય છે. અને ભગવાન એના માટે પણ દયાળુ છે. ભગવાન એની પણ ઈચ્છા પૂરી કરી દીધી.
હવે જે જિજ્ઞાસુ છે માની લ્યો, ઈચ્છા તો થઈ, ચાલો પ્રાપ્ત કરીએ, લેવલ 1 માં જોડાણા, ચાલો એક વાર કે છે ને કીર્તિમાં પ્રભુજી બહુ વાર કે છે ને આટલો સરસ ચેન્જ આવ્યો છે ને, ચાલો જોડાઈ જાઓ. લેવલ 1 માં જોઈન કર્યું, ગમે તેમ કરીને ચાલો એકવાર લેવલ 1 કર્યું. હવે લેવલ 2 માં બસ હવે નથી થતું, સવારે પણ વહેલું ઉઠીને હવે નહીં થાય, હવે બસ જોશું પછી પાછું જોશું, લેવલ 2 માં ક્યારે આગળ વધવું નહીં. એટલે કે થોડું ઘણું જ્ઞાન મેળવીને પણ પછી સંપૂર્ણ રીતે પોતેમાં પ્રવૃત્ત નથી થતો. અને પણ જે ચોથા પ્રકારનો જે છે ને, જેને ભગવાન શું કે છે કે જે પોતાનું દિવ્ય ધ્યેય બનાવી લે છે આપણે, કે ભાઈ મારે હવે ભગવાનને પ્રાપ્ત કરવા જ છે, અને ઈ માર્ગમાં જ્યારે આગળ વધે છે એને ભગવાન કહે છે કે પૂર્ણ જ્ઞાની. અને આવી રીતે જ્યારે એને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે ત્યારે જાણી ગયું હોય છે કે જે ભગવાનને પ્રાપ્ત કરવો છે મારે, તો અલ્ટિમેટલી મારે ભગવાનની ભક્તિ કરવી જ પડશે. અને એ પણ જાણી ગયો છે કે બધા યોગીમાં શ્રેષ્ઠ કોણ છે, તો કે ભક્તિ યોગી છે, જે ભગવાન આપણને 6ઠ્ઠા અધ્યાયમાં છે 47મા શ્લોકમાં બતાવ્યું. એટલે કે આવી રીતે એ જ્ઞાન મેળવીને અથવા તો એ જ્ઞાનમાં મેળવવામાં પોતે આગળ બી વધે છે, અને સાથે સાથે ભગવાનની ભક્તિમાં પણ પ્રવૃત્ત થઈ જાય છે. તો એ ભગવાન કહે છે કે સર્વશ્રેષ્ઠ છે. આ 4 જે લોકો ભગવાનની શરણાગતિ લે છે ને, એમાં સર્વશ્રેષ્ઠ કોણ છે, ઉત્તમ કોણ છે, અથવા તો ઉત્તમ અધિકારી કોણ છે, એ ભગવાન એની અહીંયા પરિભાષા આપે આપણને છે, કે જે પૂર્ણ જ્ઞાન ધરાવે છે અને ભગવાનની શુદ્ધ ભક્તિમાં પણ પ્રવૃત્ત થયેલું છે. કારણ કે હવે એનું કારણ બતાવે છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. એટલે કે આ બધું જાણીને એના માટે સૌથી પ્રિય ચીજ શું થઈ જાય છે? આ ભૌતિક દુનિયાના આકર્ષણો નહીં, ભૌતિક દુનિયાના સંબંધો નહીં, ભૌતિક દુનિયાના કહેવાતા સુખ નહીં, પણ કેવળ અને કેવળ ભગવાનમાં જ એને પ્રેમ લાગે છે, ભગવાનમાં જ એની ભાવના લાગી જાય છે. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ હું પણ એને પ્રિય છું ને એ પણ મને પ્રિય છે. એટલે કે અહીંયા જે આપણે જે સંબંધ જોડાય છે ને, એ સાચો સંબંધ જોડાય છે, સાચો પ્રેમનો સંબંધ જોડાય છે, સાચી લાગણીનો સંબંધ જોડાય છે આપણે. કારણ કે આપણે ભગવાનના દાસ છીએ અને ભગવાનની સાથે આપણે નિત્ય સેવા કરવી એ આપણો ધર્મ છે. આપણે એ જ એકમાત્ર આપણો મનુષ્ય જીવન તરીકે ધર્મ છે. તો આવી રીતે ભગવાન કહે છે કે જે આવી રીતે ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત થયેલા હોય છે, તો ભગવાન પણ એને ગમે છે, અને ભગવાનને પણ એ લોકો આવા ભક્તો જે છે બધા બહુ પ્રિય થઈ જાય છે. એટલે કે એને કે ભાઈ બોથ વે ટ્રાફિક છે, અથવા તો બોથ સાઈડ લવ છે, વન સાઇડેડ લવ નથી. આજે કોઈ એક છોકરો એક છોકરીને બહુ ચાહતો હોય અને કે ભાઈ હું તો તારા માટે બધું કરવા તૈયાર છું અને તને બહુ પ્રેમ કરું છું, અને પણ ઓલી છોકરી ન ચાહતી હોય તો બધું મીંડું થઈ જાય ને, આગળ જ ન વધે ને કાંઈ. પણ અહીંયા શું છે, બંને એકબીજાને પ્રત્યે એટલા ચાહે છે, બંનેને એકબીજા રીતે ગાઢ રીતે જોડાયેલા છે. કારણ કે ભગવાને આપણને 6ઠ્ઠા અધ્યાયના 47મા શ્લોકમાં શું કીધું હતું? તે મારી સાથે અત્યંત ગાઢ રીતે જોડાયેલો છે. અને હવે કેવી રીતે ગાઢ રીતે જોડાયેલો છે એ આ ભગવાનમાં, આ શ્લોકમાં ભગવાને આપણને સ્પષ્ટીકરણ કરીને બતાવે છે કે હું એને પ્રિય છું અને એ પણ મને પ્રિય છે. આવો ગાઢ સંબંધ જે છે ભગવાન અને એના ભક્તો વચ્ચે અહીંયા બંધાઈ જાય છે. હવે પછી ભગવાન આપણને 18મા શ્લોકમાં બધા કહે છે કે આ બધા ભક્તો નિસંદેહ ઉદાર મનવાળા છે. એટલે કે આમાં જો ભગવાન આપણને જે 4 પ્રકારના પુણ્યશાળી કહે છે ને, ઇનડાયરેક્ટલી આપણે કહીએ ને તો ભગવાન આમાં બધાને આવૃત કરી લે છે. નિસંદેહ બધા ઉદાર મનવાળા શું કામે કહે છે ભગવાન? કે ભાઈ ચાલો કાંઈક ને કાંઈક પોતે દુઃખી છે, અર્થાર્થી છે, ભગવાનની સેવા તો કરે છે ને, ભગવાન પાસે જાય તો છે, થોડી ઘણી તો ભગવાનની શરણાગતિ લીધી, પાર્શિયલી કમ્પ્લીટ રીતે ન લીધી તોય, પોતાના સ્વાર્થ માટે લીધી તોય, પોતાની તકલીફો દૂર કરવા માટે લીધી. એટલા માટે ભગવાન પણ એનો છે ઉદાર મન, અથવા આપણને કહી શકીએ કેટલા કૃપાળો છે અહીંયા આપણને બતાવે છે. અને એવી રીતે કહે છે કે આ બધા ઉદાર મનવાળા છે. પરંતુ ભગવાન કહે છે, બહુ સરસ મજાનું કહે છે કે જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારા પોતાના આત્મા સમાન ગણું છું. બોલો, એટલે કે ભગવાન પણ એના ભક્તોને કેટલું બધું મહત્વ આપે છે, પ્રાધાન્ય આપે છે, ઇમ્પોર્ટન્સ આપે છે, એ આપણને અહીંયા સરસ રીતે ભગવાન પોતે બતાવે છે કે ડેફિનેટલી આ બધા ભક્તો સારા છે, આવકાર્ય છે. મારી જે શરણાગતિ લેશે, જે ભાવેથી શરણાગતિ લેશે, કારણ કે 4થા અધ્યાયમાં ભગવાને શું કીધું હતું? જે ભાવથી મારી શરણાગતિ લેશે એવા ભાવથી હું પણ એને પાછો પ્રતિકાર આપીશ, અથવા તો રિટર્ન ગિફ્ટ આપીશ. કોઈ દુઃખીના હિસાબે જાય તો ભગવાન એનું દુઃખ દૂર કરશે, કોઈ ઈચ્છા લઈને જાય તો ભગવાન એની ઈચ્છા પૂરી કરશે, કોકને ભગવાન વિશે જાણવાની ઈચ્છા હશે તો કહેશે ભાઈ ઠીક છે, ચાલ તને થોડું ઘણું જ્ઞાન બી આપું છું. પણ જે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે ને, એ અહીંયા ભગવાન કહે છે કે ભાઈ મારો આત્મા સમાન કહે છે.
એટલે આપણી અંદર રહેલો આત્મા જે છે ત્યાં સુધી જ આપણું શરીર ટકે છે. તો આવા જે ભક્તો હોય છે ને એ ભગવાનની આત્મા બની જાય છે, એટલે કે પરમાત્માની આત્મા બની જાય છે. વિચારો તમે, એટલું સારું ભગવાન એને સ્થાન આપે છે. આપણે જેમ કોઈ યુવતી અને યુવક હોય, આપણે કહીએ ને કે ભાઈ તું તો મારા દિલમાં વસેલી છો, તું તો મારા દિલમાં રહે છે. આપણે કહીએ ને જયારે અત્યંત પ્રેમ કરતા હોઈએ કોઈ ત્યારે, તો અહીંયા પણ ભગવાન એવી જ રીતે પોતાનો પ્રેમ અને લાગણી અને કેવી રીતે ગાઢ એના ભક્તો સાથે જોડાયેલા છે એ અહીંયા બતાવે છે કે ભાઈ તો મારો આત્મા ગણાય છે. અને આત્મા ક્યાં હોય છે? તો દરેકના દિલમાં હોય છે. આપણે એટલે કે આવી સ્થિતિ, ઉચ્ચતમ સ્થિતિ ભગવાન એના ભક્તોને આપે છે. અને પછી કહે છે કે તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે સર્વોચ્ચ તથા સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાન પ્રત્યેની આવી જે ગાઢ સંલગ્ન રીતે જોડાયેલો છે અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે, ભગવાનના જ્ઞાનમાં આગળ વધી રહ્યો છે, પોતાના જીવનનું એકમાત્ર લક્ષ્ય બનાવી લીધેલું છે કે મારે તો હવે ભગવાનને પ્રાપ્ત કરવા છે. તો એના માટે પણ ભગવાન કહે છે કે નિશ્ચિત રૂપે મને પ્રાપ્ત કરે છે. એટલે કે સંપૂર્ણ રીતે આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ છીએ. તો આ રીતે ભગવાનને આપણને એના જે ઉચ્ચતમ જે ભક્તો હોય છે ને એમની સ્થિતિ કેવી છે, કેવી રીતે એમની સાથે જોડાયેલા છે, ભગવાન એને કેટલું મહત્વ આપે છે, ભગવાન એને કેટલું પ્રાધાન્ય આપે છે એ બતાવ્યું. ભગવાન માટે એના ભક્તોની કેવી પોઝિશન છે, એના હૃદયમાં રહેલા છે, આત્મામાં રહેલા છે એ બતાવે છે. અને અંતમાં ભગવાન એને શું પરિણામ આપે છે એ પણ બતાવે છે કે ભાઈ મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. આ રીતે સમજી શકીએ છીએ કે ભગવાન એના ભક્તો પ્રત્યે કેટલા કૃપાળુ છે. ભગવાન છે ને એના ભક્તોના જ આપણે કહીએ કે પ્રેમના ભૂખ્યા છે. બાકી ભગવાન પાસે બધું ઐશ્વર્ય છે. ભગવાન પાસે એવું કઈ નથી કે ભગવાન પોતે પોતાના શબ્દો દ્વારા આપણને કહે છે ચોથા અધ્યાયમાં કે મારા માટે કોઈ ચીજ પ્રાપ્ત કરવી અશક્ય નથી, અથવા તો મને કોઈ ચીજની જરૂરત પણ નથી. પણ ભગવાન શેના ભૂખ્યા છે, શેની જરૂરત છે? તો કે ભગવાનને એના ભક્તોના આવા પ્રેમની અને આવા ભાવની અને આવા ભક્તિની જરૂરત છે. બસ. હવે પછી ભગવાન આપણને 19મા શ્લોકમાં કહે છે કે અનેક જન્મો જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ છે. હવે જો તમે સ્ટાર્ટિંગમાં જયારે ભગવાને આપણને ગઈકાલે 3જા શ્લોકમાં કીધું હતું ને કે અનેક લોકોમાંથી હજારો ને હજારોમાંથી કોક પ્રયત્ન કરે છે અને એમાંથી પણ કોક એક મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે સક્સેસ રેશિયો કેટલો ઓછો છે એ ભગવાન પેલા ભૂમિકાના રૂપમાં બતાવે છે. અને હવે આ બધું સમજાવ્યા પછી આપણને ભગવાન અહીંયા કન્ક્લુઝન તરીકે અથવા ઉપસંહાર બતાવે છે કે ભગવાને પુરવાર કરીને આપ્યું કે સૌથી પહેલા તો બધા મોહિત થયેલા છે અને મોહિત થવાના કારણે 4 પ્રકારના લોકો શરણાગતિ નથી લેતા, એટલે કે એ બાદ થઈ ગયા. એટલે કે તમે જો એકવાર આપણે રેશિયો લઈએ 10 જણનો કે 10 જણા આવા માણસો છે, આપણે ફક્ત 10માંથી 4 જણા બાદ થઈ ગયા જે લોકો આપણે શરણાગતિ નથી લેતા. 4 જણા જે શરણાગતિ લે છે, હવે એમાંથી જે પણ જે સૌથી સારો પૂર્ણ જ્ઞાની જે છે એ ભગવાનને વાલો છે. એટલે કે એમાંથી પણ તમે સક્સેસ રેશિયો ગોતો તો 6માંથી જે 4 શરણાગતિ લીધી, 4માંથી 1 આવ્યો. અને હજી બીજા જે 2 બચ્યા છે, માની લો એને પણ તમે 2 ગ્રુપમાં ડિવાઈડ કરી લો કે એક શરણાગતિ નથી લેતો ને એક શરણાગતિ લે છે. એટલે કે 10માંથી 5 શરણાગતિ ન લીધી અને 5 શરણાગતિ લીધી. અને 5માંથી આપણે કહીએ કે 4 જણા એવા હતા કે જેને કાંઈક ને કંઈક દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ એવા પ્રમાણે ભગવાનની શરણાગતિ લીધી. અને એકમાત્ર 1 જણ એવો હતો તમારે કે ભાઈ એ સંપૂર્ણ રીતે ભગવાનને જાણીને ભગવાનની શરણાગતિ લઈને ભગવાનને પ્રાપ્ત કરવા માટે આગળ વધે છે. એટલે તમે સક્સેસ રેશિયો કેટલો જોયો આપણે? 10માંથી 1. આ તો બહુ મોટો રેશિયો થઈ ગયો, 10% એટલે. પણ આ 10% બી નથી આમ જોવા જાવ ને તો. એકચ્યુઅલમાં તમે જોવા જાશો ને તો હજારો લાખોમાંથી આવા 1 જણા આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે ટૂંકમાં જે ભગવાને લોજિક બતાવ્યું હતું ને કે હજારોમાંથી કોક જ એવો વિરલો મને પ્રાપ્ત કરે છે, કેટલું યથાર્થ રૂપે ભગવાન આપણને પુરવાર કરીને આપણને બતાવી દે છે. તો આવી રીતે સંદર્ભમાં ભગવાન કહે છે કે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. પછી હવે 20થી લઈને 25મા શ્લોકમાં ભગવાન છે ને આપણને થોડુંક જે આપણે ભૌતિક દુનિયાના સંદર્ભમાં જે આપણે દેવી દેવતાઓની શરણાગતિ લઈએ છીએ અથવા દેવી દેવતાઓને પૂજીએ છીએ એના બાબતમાં આપણને બતાવે છે. કારણ કે બધા લોકો ભગવાન શ્રી કૃષ્ણ વિશે આ બધું જ્ઞાન પૂરેપૂરું જ્ઞાન ધરાવતા હોતા નથી, અથવા તો ભગવાન શ્રી કૃષ્ણને શરણાગતિ પણ એવી રીતે લેતા નથી. પણ બાકી બધા લોકો આપણે જોઈએ છીએ કે આ બધા ભૌતિક દુનિયામાં બધાની આસ્થા કંઈક ને કંઈક ભગવાનમાં ટકેલી હોય છે. દેવી દેવતાઓ છે, કુળદેવી છે, કોઈક એવા ગુરુ છે, કોઈક એ લોકોની રહેલી છે. તો એના સંદર્ભમાં ભગવાન આપણને સમજાવે છે કે આ લોકોની જે આસ્થા અને શ્રદ્ધા જે ટકેલી છે એ પણ કેવા પ્રકારની છે અને એની પાછળનો પણ સ્ત્રોત શું છે અને એનું જ્ઞાન પણ કેવું છે.
તો 20મા શ્લોકમાં કહે છે કે જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે. હવે ભૌતિક ઈચ્છાઓ દ્વારા એટલે કે શું કે ભાઈ એને કંઈક ને કંઈક પ્રાપ્ત કરવું છે. જેમ મેં કીધું ને, અલગ અલગ ચીજો કંઈક ને કંઈક અલગ ઈચ્છાઓ આપણા મનમાં ઉદ્ભવી રાખે છે. અને એ ઈચ્છા પૂરી કરવાના માટે આપણે શું કરીએ છીએ? દેવી દેવતાઓને આપણે શરણે જઈએ છીએ, એટલે કે તેઓ દેવોને શરણે જાય છે. અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. આપણે જોઈએ છીએ કે બધા દેવી દેવતાના અલગ અલગ વ્રતો હોય છે, બધા દેવી દેવતાના અલગ અલગ વારો હોય છે, બધા દેવી દેવતાઓને પૂજવાની અલગ અલગ વિધિ હોય છે, બધા કુળદેવીને પણ પૂજવાની અલગ બધી વિધિ હોય છે. આપણા બધામાંથી કંઈક ને કંઈક રીતે આવેલી લોકો દેવી દેવતાને શરણે જાય છે અને દેવી દેવતાઓને પૂજે છે અથવા તો કુળદેવીને પૂજે છે અને એવી રીતે એની આરાધના કરે છે. અને અલગ અલગ રીતે આપણે એના સંદર્ભમાં આપણે પૂજા ને બધું આપણે કરીએ છીએ, વ્રત ને બધું કરીએ છીએ આપણે. આ ભગવાન જે બતાવે છે આપણા માટે પણ આપણે કહી શકીએ કે અત્યારે ઘણા લોકો બધા આવી રીતે પોતપોતાના રીતે એમાં પ્રવૃત્ત થયેલા હોય છે. જે લોકો પહેલા આપણે માની લો ભગવદ્ ગીતાના ક્લાસમાં નહોતા જોડાણા, એની પહેલા પણ જોડાયા, આવી રીતે કંઈક ને કંઈક શ્રદ્ધા કેળવેલી હશે અને આમાં જોડાણા પછી પણ હજી સંપૂર્ણ રીતે એને છોડી નથી શકતા અને આમાં પણ સાથે સાથે પોતે આગળ વધવાની કોશિશ કરે છે. એમાં પણ આપણને અલગ અલગ પ્રકારના બધા માણસો મળી જાય. તો આના સંદર્ભમાં જે ભગવાન કહે છે આપણને, પહેલા તો આપણે જે ભગવાને બતાવ્યું અહીંયા, આપણે બધા પણ આવી રીતે ઘણી વાર આવી રીતે પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. આપણે કેવા ભાવથી અને કેવી લાગણીથી બધું પ્રવૃત્ત થયેલા હોય છે એની પાછળનો સ્ત્રોત શું છે એ પણ ભગવાન આપણને 21મા શ્લોકમાં કહે છે. હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. ભગવાનને ખબર છે કોનામાં આપણી શ્રદ્ધા ટકેલી છે, કોનામાં આપણો આશરો ટકેલો છે, કોની આપણે શરણાગતિ લીધેલી છે. ભગવાનથી તો કઈ છૂપું નથી, કારણ કે આપણા હૃદયમાં પરમાત્મા રૂપે એમનો અંશ રહેલો છે. એટલા માટે કે છે કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની તે શ્રદ્ધાને સ્થિર કરું છું. જો અહીંયા પણ આપણને ભગવાન કેટલા દયાળુ અને કૃપાળુ છે આપણને છે. ભગવાન એમ નથી કહેતા કે ભાઈ તું મારા શરણે જાઓ, મારી શરણાગતિ કર, મારી જ પૂજા કર, મારા જ બધા વ્રતો કર ને બધું કર. પણ માની લ્યો આપણે કોઈ આવી રીતે દેવી દેવતામાં આપણી આસ્થા, શ્રદ્ધા ને વિશ્વાસ ટકેલો હોય તો પરમાત્મા તરીકે ભગવાન પણ આપણી એ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા ટકાવી રાખવા માટે આપણને પૂરેપૂરી પ્રેરણા આપે છે. કે જેથી કરીને શું કામ એટલે કારણ આપે છે કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. હવે આને સમજવા માટે આપણે છે એક દાખલો લઈએ. જેમ કે માની લો આપણા બધા અત્યારે ઓલમોસ્ટ માતા પિતા હશે અને બધાના ઘરે નાના નાના બાળકો હશે અથવા બાળકો મોટા થઈ ગયા હશે. પણ જસ્ટ યાદ કરો, આપણું પોતાનું પણ બાળપણ યાદ કરો અને આપણા બાળકોનું પણ બાળપણ યાદ કરો. એ લોકો જો નાના નાના બાળકો હોય ત્યારે એ લોકોનું જ્ઞાન અથવા એની બુદ્ધિ જે છે સંપૂર્ણ રીતે વિકસેલી ન હોય. કેવા નાના નાના રમકડાથી લોકો રમતા હોય અને એ રમકડામાં એનો કેટલો બધો જીવ લાગેલો હોય. રમકડું તૂટી જાય કે રમકડું ખોવાઈ જાય કે રમકડું ન મળે તો એ લોકો કેટલા રડે અથવા તો કેટલી રીતે ધમપછાડા કરે, મારા રમકડા આમ લાવી દે, મને આમ કરી દે, તેમ કરે, મારી આ ડોલ વહી ગઈ, ઓલું રમકડું વહી ગયું, આ વહી ગયું. ત્યારે મા બાપને બધા શું કરતા હોય, એ જેના રમકડા હોય અથવા એની જે બાસ્કેટ ભરીને રમકડાની થેલી ને બધું હોય એની સરસ રીતે સાચવણી કરે, એને રાખી મૂકે, તૂટી જાય તો નવું બાળકને લાવી દે. એટલે કે આવી રીતે એ બાળકને એ ખોટા જ રમકડા છે આમ જોવા જાવ તો, અને એક દિવસમાં એમાં પણ એનો ઇન્ટરેસ્ટ ઘટવાનો જ છે આપણે, અને એક દિવસ એમાંથી પણ પોતે એમાંથી આગળ વધુ જશે કે હવે રમકડા મને ગમતા નથી. પણ તેમ છતાં એના મા બાપ તરીકે એના શું કરે, એ બાળકોને રમકડા આપે, એની કાળજી રાખી અને સરસ રીતે એને રમવા પણ દે, સારો એવો સમય પણ એની સાથે પોતે વિતાવે. આવી જ રીતે પણ ભગવાન જે છે, આપણે માની લ્યો અલગ અલગ દેવી દેવતાની આપણે સાધના, ઉપાસના, તપસ્યા, આરાધના કરતા હોઈએ તો ભગવાન પુરુષોત્તમ તરીકે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે આપણી જેમાં શ્રદ્ધા, આસ્થા ટકેલી છે, જેમ નાના બાળકની રમકડામાં રહેલી છે, એવી રીતે આપણને પણ કહે છે જા બેટા રમતું, તારી શ્રદ્ધામાં ટકેલી છે, ઓકે આગળ વધ. હવે આના સંદર્ભમાં પછી ભગવાન આપણને ઓર આગળ 22મા શ્લોકમાં કહે છે કે આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. એ બાળક શું હોય, ત્યારે રમકડામાં આનંદ ગોતતો હોય, ત્યારે આપણે માણસ તરીકે શું છે, એ દેવી દેવતાની ઉપાસના શું કામે કરીએ છીએ કે ભાઈ લક્ષ્મી દેવીની ઉપાસના કરીશ તો મને લક્ષ્મી મળશે, સરસ્વતીની ઉપાસના કરીશ તો મને વિદ્યા અને જ્ઞાન મળશે, શંકર ભગવાનની અને પાર્વતી માતાની ઉપાસના કરીશ તો મને સારું લાઈફ પાર્ટનર મળશે. એટલે કે આવી રીતે કંઈક ને કંઈક ઈચ્છાથી લઈને આપણે અલગ અલગ દેવી દેવતાના આપણે આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી આપણે પૂજા કરીએ છીએ. જેમ ઓલું નાનું બાળક જે છે રમકડાથી રમતું હોય એવી રીતે એ ભગવાન કહે છે કે ભાઈ અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. એમાં જ આપણે આનંદ ગોતીએ છીએ, એમાં આપણે ઈચ્છા તૃપ્તિ ગોતીએ છીએ,
અને આપણી ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે આપણે એમાં સાધન તરીકે આપણે દેવી દેવતાની શરણાગતિ લઈએ છીએ, એટલા માટે કે છે અને પોતાની ઈચ્છા પૂર્તિ કરે છે. એટલે કે એવી રીતે કંઈક ને કંઈક આપણી ઈચ્છાઓ પૂર્તિ થાય છે. એટલે કે આ રીતે આના સંદર્ભમાં જોઈએ ને તો ઘણી વાર છે ને આપણા ભગવાન અથવા દેવી દેવતાઓ પણ છે ને ચેન્જ થતા હોય છે. આપણે એક જણની દેવી દેવતાની ઉપાસના કરતા હોઈએ અને એના શ્રદ્ધાથી આપણે આસ્થાથી પૂરેપૂરી પૂજા કરતા હોય, હવે કોઈક ચીજની આપણને ઈચ્છા થઈ, આપણી ઈચ્છા પૂરી નથી થતી, ત્યાં કોઈક આવીને આપણને કહે કે ભાઈ જો મેં આ દેવી દેવાસની ઉપાસના કરી ને તો મને બહુ જલ્દી ફળ મળી ગયું, મારી તરત ઈચ્છા પૂરી થઈ ગઈ, 6 મહિનામાં તો મને તને ખબર નહીં પડે મને 2 પ્રમોશન મળી ગયા, મારી સેલેરી ડબલ થઈ ગઈ, મારું સેલ ટાર્ગેટ હતું પૂરેપૂરું ડબલ થઈ ગયું. બોલો, પછી ઓલો બિચારે હું તો 2 વર્ષથી પૂજા કરું છું, હું તો 2 વર્ષથી સાધના કરું છું અને 6 મહિના મળી ગયું, ચાલ ઓકે આ દુકાન બંધ કર, આ નવો ધંધો શરૂ કર, ચાલ આની આપણે પૂજા કરીએ. જી કે ત્યાં પ્રભુજી શું કહે છે? પ્રભુજી ઘણા એવા દાખલા છે ને કે લોકો એમ બિલકુલ નોનવેજ ને એવું બધું ખાતા ના હોય, બરોબર ને, પણ પછી એને એવું કે જો આની કરવાથી મીન્સ આ બકરો મારવાથી આટલો ફાયદો થઈ જશે ને, તો પ્રભુજી એવું જ કરતા હોય છે. બોલો, બિલકુલ આખું ડગી જાય છે. બોલો, એમણે શ્રદ્ધા નહીં રહી. નજર આમે દાખલા જોયેલા છે મેં. ઓકે, સારું. તો ડેફિનેટલી આ બધું શું છે કે ભાઈ આપણા દેવી દેવતાઓ પણ છે ને ઘણી વાર ચેન્જ થતા હોય છે કે ભાઈ આ દુકાન નથી ચાલતી, આ ગોડાઉન નથી ચાલતો, આ સેલ ડિપોને બંધ કર, નવી દુકાન ખોલ, ચાલ હવે. એટલા માટે ભગવાન કહે છે કે પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. એટલે કે જે દેવી દેવતાઓ પાસે જે પાવર રહેલા છે, શક્તિઓ રહેલી છે, અલ્ટિમેટલી એને કોની પાસેથી શક્તિ મળેલી છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી જ ને. આના સંદર્ભમાં તમને ખ્યાલ હોય તો 4થા અધ્યાયમાં પણ આપણે થોડું ઘણું ડિસ્કસ કરેલું હતું. આ છે ને એક જાતનું ભગવાનની વ્યવસ્થા બનાવેલી છે. જેમ પ્રાઇમ મિનિસ્ટરની કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય ને, બધા મિનિસ્ટરને અલગ અલગ પોર્ટફોલિયો આપેલા હોય કે ભાઈ તું આલો ફાઇનાન્સ સંભાળ, તું કોમર્સ સંભાળ, તું એગ્રીકલ્ચર સંભાળ, તું ટુરિઝમ સંભાળ, તું આવી રીતે કંઈક સંભાળ, હોમ મિનિસ્ટર કે કંઈ બી. અને એવી રીતે એ લોકો પોતપોતાને કાર્ય પ્રમાણે કરતા હોય. તો ડેફિનેટલી આ બધા દેવી દેવતાઓ પાસે જે શક્તિ હોય છે અથવા જે વરદાન આપવાની લોકો પાસે જે શક્તિ હોય છે અથવા જે આપણી ઈચ્છા પૂર્તિ કરવાની લોકો પાસે જે શક્તિ હોય છે, આ બધા એ લોકો પાસે પોર્ટફોલિયો છે અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ છે. અહીંયા ભગવાન જ આપણને કહે છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. અલ્ટિમેટલી સાઇન તો ભગવાન અલ્ટિમેટલી જ કરવાના છે ને. કોઈ પણ બિલ પાસ કરવાનું હોય, પ્રેસિડેન્ટ પાસે જાય કે નહીં, પ્રેસિડેન્ટ સાઇન કરે ત્યાર પછી જઈને બિલ પાસ થાય કે નહીં. એવી જ રીતે આ બધા જે દેવી દેવતાઓ પાસે જે પાવર રહેલા જે છે, એ લોકો પાસે જે શક્તિ રહેલી છે, એના અલ્ટિમેટ સાઇનિંગ ઓથોરિટી કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે. હવે પછી 23મા શ્લોકમાં આપણને કહે છે કે અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. સૌથી પહેલા તો ભગવાન અહીંયા આપણને અલ્પ બુદ્ધિવાળા કહે છે. અલ્પ બુદ્ધિવાળા એટલે કે શું? આ બધું જે જ્ઞાન અત્યારે આપણે પ્રાપ્ત કર્યું ને, એ લોકોને જ્ઞાન હોતું નથી. આપણામાંથી ઘણા એવા હશે કે આપણામાંથી એ લોકો જાણતા નહીં હશે કે કૃષ્ણ ભગવાન જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને આ બધા દેવી દેવતાઓ એના અંશો છે અને એમની પાસે જે શક્તિઓ આવેલી છે એના પેલા દાતા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. ઘણા લોકોને આપણે ઘણા આવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ અથવા ઓછી અન્ડરસ્ટેન્ડિંગ હશે, એટલા માટે ભગવાન કહે છે કે આ બધા અલ્પ બુદ્ધિવાળા છે. આવું જ્ઞાન આપણે પ્રાપ્ત કરેલું નહોતું પહેલા. પછી કહે છે કે મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમનાથી મળનારા ફળ સીમિત અને અસ્થાયી. સીમિત અને અસ્થાયી શું કામે? તો કે ભાઈ સંપૂર્ણ બધા પાવર તો એ લોકો પાસે છે નહીં. આજે જેમ કે જો ત્રિગુણી માયાને ઓળંગવી હોય આપણે, તો તમે ગમે તે દેવી દેવતાઓ પાસે જાઓ, કોઈ તમારું વરદાન તમને નહીં આપી શકે. બીજું, માની લો જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થવું હોય તો એ પણ કોઈ દેવી દેવતા તમને વરદાન નહીં આપી શકે. કેવળ અને કેવળ ભગવાન શ્રી કૃષ્ણ જ આપી શકશે. એટલે કે બધા પાસે જે પાવર છે ને, એ બધા સીમિત છે, લિમિટેડ છે. ભગવાને બધા દેવી દેવતાઓને બધા પાવર અને બધી શક્તિઓ નથી આપેલી. બધાને એક એક પોર્ટફોલિયો આપેલો છે. અને પછી અસ્થાયી છે. અસ્થાયી શું કામ ભગવાન કહે છે? કારણ કે જે એ લોકો વરદાન આપે છે એ પણ તો ટેમ્પરરી છે ને. અલ્ટિમેટલી તો બધા દેવી દેવતાઓનો પણ તો નાશ છે ને. આપણે જેમ બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે જે આપણે 4થા અધ્યાયમાં જાણ્યું. અને જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે બધી ચીજો શું છે? ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે ગર્ભોદય વિષ્ણુમાં બધું સમાઈ જાય છે. તો પછી તમને જે વરદાન મળેલું હોય એ પણ તો અસ્થાયી થયું ને, ટેમ્પરરી થયું ને. જ્યાં સુધી એમનું આયુષ્ય છે અથવા તો તમારું આયુષ્ય છે ત્યાં સુધી તમને વરદાનની પ્રાપ્તિ મળી અથવા એનો લાભ મળ્યો. એનાથી આગળ તો ન જ મળી શકે ને. એટલે કે માટે ભગવાન કહે છે કે સીમિત છે, લિમિટેડ છે, ને અસ્થાયી એટલે કે ટેમ્પરરી છે. અને પછી હવે આગળ કહે છે કે દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે
અને મારા ભક્તો પરમધામ એટલે કે મને જ પામે છે. એટલે કે ડેફિનેટલી આપણે બધા દેવી દેવતાનો પણ લોક છે. આપણે એકચ્યુઅલી જો આ બધું જાણ્યા પછી છે ને આપણે દેવી દેવતાને પૂજવાના નથી અથવા એને આપણે આદર નથી આપવાનું એવું નથી. દેવી દેવતાઓ આપણા કરતા બહુ ઉચ્ચતર છે. આપણે પણ એને એટલો જ આદર આપવાનો છે, એટલું જ માન સન્માન આપવાનું છે. પણ ખાલી આપણું જ્ઞાન અથવા આપણો દ્રષ્ટિકોણ છે ને આપણે ચેન્જ કરવાનો છે કે ભાઈ દેવી દેવતાઓ જે છે ભગવાન શ્રી કૃષ્ણના આધીન છે. ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે અને એમની પાસે જે શક્તિઓ છે ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એટલે કે એવી રીતે એમને પણ આદર અને પૂજવાના છે આપણે, પણ ભગવાનના અંગ તરીકે અને અંશ તરીકે આપણે. જી દીપિકા માતાજી શું કહે છો? પરમધામમાં જાય છે તો પરમધામ ઈ ગૌલોક કરતા અલગ છે, બંને ડિફરન્ટ છે. ના માતાજી, પરમધામ એટલે કે ભગવાનનું ધામ જ થયું આપણે. કૃષ્ણદા લોક અથવા વૈકુંઠ લોક ઈ થયું આપણે ગોલકધામ. તો ડેફિનેટલી જે લોકો આવી રીતે દેવી દેવતાની ઉપાસના કરતા હોય છે બધા ઉચ્ચતર લોકમાં જાય છે, કારણ કે બધા દેવી દેવતાઓના ધામ છે. બ્રહ્માજીનું પણ આપણે સત્યલોક તરીકે કહેવાય છે, જે એકદમ ઉચ્ચતર લોક છે આપણે. પણ ત્યાં જઈને પણ પછી આપણે જયારે પુણ્ય કર્મ ક્ષીણ થઈ જાય ત્યારે ફરીથી પાછું આપણે નીચે જવું પડે ને. પણ જ્યારે આપણે આવી રીતે શુદ્ધ ભક્તિ કરીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને પૂજીએ છીએ ત્યારે ભગવાન કહે છે કે મારા ધામમાં આવે છે, એટલે કે ભગવાનના ધામમાં પહોંચે છે આપણે. અને ત્યાં ગયા પછી ફરીથી આપણે પાછું નીચે આવવું રહેતા નથી. આપણે સંપૂર્ણ રીતે આપણે મુક્ત થઈ જઈએ છીએ. એટલે કે કેવી ગતિ થાય છે એ પણ આપણને ભગવાને કીધું. હવે 24મા શ્લોકમાં ભગવાન આપણને જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષ હોય છે ને એના સંદર્ભમાં કહે છે. પહેલા આપણને દેવી દેવતાના સંદર્ભમાં સમજાવ્યું. હવે જે લોકો ભગવાનને પોતાની ખાલી ઉર્જા, શક્તિ અથવા એવી રીતે પ્રકાશ જ્યોતિ તરીકે માને છે કે ભગવાન નિરાકાર છે, નિર્ગુણ છે, નિર્વિશેષ છે, એના માટે હવે ભગવાન આપણને અહીંયા કહે છે 24મા શ્લોકમાં, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો. એટલે કે ભગવાન એ લોકો નિરાકાર માને છે. અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કરેલું છે. જે બીજા માતાજી આપણો એન્ટ્રીઝ હતો કઈ વચ્ચે? ઓકે, તો તેમના અલ્પજ્ઞાનને એટલે કે ડેફિનેટલી એ લોકો પણ અલ્પજ્ઞાની છે અથવા અધૂરું જ્ઞાન ધરાવેલું છે. શું કહે છો વિજય માતાજી? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મારા દાદાએ આજે તમારો ક્લાસ અટેન્ડ કર્યું છે. હરે કૃષ્ણ દાદાજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. પ્રણામ કે છે પ્રભુજી તમને. પ્રણામ. પ્રણામ માતાજી પ્રભુજી. પ્રભુજી, આપની પૌત્રી બહુ નાના ઉંમરમાં સરસ રીતે જ્ઞાન લઈ રહી છે અને બહુ સરસ રીતે આગળ વધી રહી છે. પ્રભુજી એ પણ મને ઘણી માયા, એ બહુ સત્સંગી છે અને બહુ બધા સંન્યાસી લોકોની સાથે મળે છે, તો ઘણું બધું કાલે રાતે હું ઘરે આવી તો એક્સપ્લેન કરતા હતા. સરસ સરસ પ્રભુજી. ક્યારેક અમને પણ લાભ આપજો, કંઈક બતાવજો અમને બી. એ દીકરી ગાંડી છે એનું શું કરવું? મારા પપ્પા છે. પ્રભુ, હરે એ કૃષ્ણ દીકરી પ્રભુજી. ગાંડી હરે છે એનું કૃષ્ણ. મારે શું કરવું? ના ના પ્રભુજી, આટલા સરસ આધ્યાત્મિક બારમાં આટલી સરસ રીતે આગળ વધી રહી છે અને બધાને મદદ બી કરી રહી છે, ત્યારે આપણે કેવી રીતે કહી શકીએ ગાંડી છે? આપણે બોલો. બધાને સહભાગી બી બનાવી રહ્યું છે. ઓકે ઓકે, સરસ. ધન્યવાદ વિજય માતાજી શેરિંગ કરવા બદલ. ઓકે, અને હવે તે વ્યક્તિત્વને ધારણ કર્યું છે તેમના અલ્પજ્ઞાનને કારણે. એટલે કે આને પણ ભગવાન અલ્પજ્ઞાની અથવા અધૂરું જ્ઞાન ધરાવે છે, જે લોકો ભગવાનને નિરાકાર, નિર્વિશેષ અને નિર્ગુણ સમજે છે અને તેઓ મારી અવિનાશી અથવા સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. તો ભગવાન તો ડેફિનેટલી અવિનાશી છે જ, અને આ જે ભગવાનની સર્વોપરી પ્રકૃતિ એટલે કે જે ભગવાનની જે ત્રિગુણી માયા જે છે ને, એ ભગવાનની આમ કહે ને કે સૌથી પાવરફુલમાં પાવરફુલ શક્તિ છે આપણે, જેને આપણે કહી શકીએ કે બધા આપણે એમનાથી મોહિત થયેલા છીએ અને બધા આપણે બંધાયેલા છીએ આપણે. અને એ ભગવાન કહે છે કે આ જે લોકો અલ્પજ્ઞાન હોય છે, જે ભગવાનને નિરાકાર, નિર્વિશેષ અને નિર્ગુણ સમજે છે, એ નથી ભગવાન વિશે સંપૂર્ણ રીતે જાણતા અથવા તો ભગવાનની પ્રકૃતિ અથવા તો ભગવાનના આ શક્તિઓ વિશે પણ એ લોકો જાણતા. ભગવાનની ખાલી એક ઉર્જા, શક્તિ, કારણ કે એ પણ ભગવાનમાંથી નીકળેલું છે, કારણ કે ભગવાને આપણને 14મા અધ્યાયમાં કીધેલું છે કે નિરાકાર બ્રહ્મ જ્યોતિના આધાર પણ હું જ છું, મારા આધારે જ આ બધું રહેલું છે. પછી ભગવાન આપણને 25મા શ્લોકમાં કહે છે કે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમજ કદી પોતાને પ્રગટ કરતો નથી. મૂર્ખ એટલે કોણ? જે લોકો ભગવાનની શરણાગતિ નથી લેતા, એવી બધા 4 પ્રકારના આવી ગયા. દુષ્ટ લોકો બી આવી ગયા. અને અલ્પ બુદ્ધિ વાળા એટલે કે કોણ? જે લોકો નિરાકાર, નિર્ગુણ, વિશેષ, નિર્વિશેષ રૂપમાં ધારે છે, એ લોકો પણ બધા આવી ગયા. તો એની સામે માણસ ભગવાન કહે છે કે હું સમજ પોતાની જાતને પ્રગટ કરતો નથી. ભગવાન જે છે એ સૌથી પહેલા તો એના ત્રિગુણીના 3 પડદા દ્વારા પોતે આવૃત છે,
અને એ જ્યારે માણસ ગુણાતીત અથવા આપણે કહી શકીએ કે ભાઈ શુદ્ધ સતોગુણમાં જ્યારે પ્રસ્થાપિત થાય છે ત્યારે પણ ભગવાન હજી એક યોગ માયા દ્વારા પોતે આવૃત હોય છે. અને આ જે 4 પડદા જ્યારે ક્લિયર થાય ત્યારે આપણે ભગવાનને સંપૂર્ણ રીતે જોઈ શકીએ, જાણી શકીએ, સમજી શકીએ અને એના વિશેનું આપણે જ્ઞાન આપણને પ્રાપ્ત કરવામાં આપણને સરસ રીતે આપણે આગળ વધી શકીએ. તો આ રીતે ભગવાન કહે છે કે ભાઈ આ બધા લોકો સામે હું પોતાને પ્રગટ થતો નથી. ડેફિનેટલી આજે તમે જુઓ કોઈ પ્રાઇમ મિનિસ્ટર હોય, આપણે કોઈ દેશના વડાપ્રધાન હોય, એ બધા લોકો સામે જાતા હોય છે. કોમન પબ્લિક પાસે ક્યારે જાતા હોય તમારે? જ્યારે શું છે કે ભાઈ એ લોકો પણ એ લોકોને જાણતા હોય અથવા ઓળખતા હોય ત્યારે જ જાય ને. બાકી જો એમને એમ જઈને ઉભા રહીએ અને આ લોકો બી ઓળખતા ન હોય, જાણતા ન હોય તો શું છે, બંનેનું માન ન જળવાઈ રહે ને. એટલા જ માટે ભગવાન પણ કહે છે કે ભાઈ જે લોકો આવા મૂર્ખ અને દુષ્ટ છે એ લોકો સામે અને આવા અલ્પ બુદ્ધિ વાળા સામે હું પોતાની જાતને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું. ભગવાનની અંતરંગ શક્તિ કઈ? તો કે જે પ્રમાણે આપણે સમજ્યા હોય યોગ માયા દ્વારા. અને એની બહારના પછી 3 પડદા ત્રિગુણી માયાના પડદા. તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મ અને અવિનાશી છું. અને ડેફિનેટલી આવી રીતે એ લોકો ભગવાન વિશેનું જ્ઞાન મેળવી શકતા નથી. કારણ કે તમે જો ચોથા અધ્યાયમાં ભગવાને આપણને શું કીધું છે કે જે મારી દિવ્ય પ્રકૃતિને જાણી લેશે અને જે મારા વિશેનું અજન્માનું આપણે જ્ઞાન મેળવી લેશે એ પણ આવે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થઈ જશે આપણે. તો આવી રીતે ભગવાનને આપણે જાણવા માટે આપણે આગળ પ્રવૃત્ત થઈએ ત્યારે જ આપણને આ બધા લાભ મળી શકે. પછી હવે 26 થી લઈને 30મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે જે આવી રીતે ભગવાનને આમ જાણવા માટે આપણે પ્રવૃત્ત થઈ જઈએ તો આપણને કેવા લાભ થઈ શકે છે. અને આ અધ્યાયમાં આપણને ભગવાન શોર્ટકટ વિશે એક નિર્દેશ કરશે અંતમાં આપણને. તો એ પણ આપણે જોશું. તો 26મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે તે કે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાન બધા જીવોને કેવી રીતે જાણે છે? તો કે બે પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા છે. અને આ ચીજ જે ભગવાન અહીંયા કહે છે ને કે ભૂતકાળમાં વર્તમાન જે થવાનું છે બધું જાણું છું, આ ભગવાન એકદમ સ્પષ્ટ રીતે પોતાના શબ્દોમાં કહે છે. આની પહેલા ભગવાને આપણને બીજા અધ્યાયમાં જ્યારે આત્મજ્ઞાન દેવાનું શરૂઆત કર્યું હતું ત્યારે ભગવાન આટકતરી રીતે અર્જુનને કહે છે કે આ બધા તારી સામે જે ઉભા રહેલા છે એવું નહોતું કે પહેલા નહોતા અને ભવિષ્યમાં નહીં હશે. ભગવાન સ્પષ્ટ નથી કહેતા. પછી ફરીથી પાછું જ્યારે ચોથા અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન આવે છે કે ભાઈ તમે આ જ્ઞાન કેવી રીતે સૂર્ય ભગવાનને પહેલા આપ્યું? એ તો પ્રાચીન કાળમાં થઈ ગયા અને તમે તો અર્વાચીન કાળમાં તમે ત્યારે મારી સમક્ષ ઉભા છો અને હું તમારો મિત્ર છું, સખા છું, તમે મને વર્ણવો છો. ત્યારે પણ ભગવાન કહે છે કે ભાઈ હું બધાને યાદ રાખી શકું છું પણ તું યાદ રાખી શકતો નથી. પણ એટલે કે બીજા અને ચોથા અધ્યાયમાં ભગવાન ઇનડાયરેક્ટ શબ્દમાં કીધેલું હતું, પણ આ 7મા અધ્યાયના 26મા શ્લોકમાં તો એકદમ સ્પષ્ટ શબ્દોમાં આપણને ભગવાન કહે છે કે ભગવાન પોતે ત્રિકાળ જ્ઞાની છે. ભૂતકાળનું પણ બધું ખબર છે. આપણા બધા પાપ કર્મો ને બધું પુણ્ય કર્મો બધું ભગવાનને ખબર છે. અત્યારે આપણને જે શરીર મળેલું છે એમાં પણ આપણે શું કરીએ છીએ ખબર છે. અને આપણો ફ્યુચર અથવા આપણું આગલી ગતિ શું થવાની છે એ પણ ભગવાનને બધું ખબર છે. એટલા માટે કહે છે હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી. આપણામાંથી કેટલા લોકો ભગવાનને સંપૂર્ણ રીતે જાણે છે? એટલા જ માટે ભગવાન કહે છે અને સ્ટાર્ટિંગમાં જેમ કીધું ને કે ભાગ્યે જ કોઈક એવો વિરલો હોય છે કે જે મને પૂર્ણ રીતે જાણી શકે છે અને પ્રાપ્ત કરી શકે છે. હવે પછી ભગવાન 27મા શ્લોકમાં આપણને કહે છે કે હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્તિ મોહને પામે છે. અહીંયા જો ભગવાન આપણને શું કામે આપણે ભગવાનને યાદ નથી રાખી શકતા એનું કારણ બી બતાવે છે આપણને. પહેલા તો શું કે ભાઈ સર્વ જીવો જન્મ લઈને, એટલે કે ડેફિનેટલી આપણે બધા અહીંયા અલગ અલગ શરીરો અને અલગ અલગ આપણને જન્મ લઈને આપણે થયેલા છે. કારણ કે ભગવાનની પરાશક્તિ આપણી અંદર રહેલી છે. એટલે ઈચ્છાથી પહેલું કારણ કે ભાઈ આપણા મનમાં એવી કોઈક ને કોઈક ઈચ્છા રહેલી હશે. એ ઈચ્છાને પૂર્ણ કરવા માટે, એ ઈચ્છા તૃપ્તિ કરવા માટે ભગવાન આપણને અલગ અલગ પ્રકારનું શરીર આપે છે. અને પછી બીજું કારણ શું બતાવે છે કે દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી, એટલે કે કંઈક ને કંઈક આપણે ઈર્ષા કેળવેલી હશે કે આવી રીતે મનમાં ઈર્ષા કેળવેલી કે ભાઈ ઓલાને મળી ગયું, આમ ન મળ્યું, મને ઓછું મળ્યું, મને વધારે મળ્યું, મને વહેલું મળ્યું, મને મોડું મળ્યું. આ બધા દ્વંદ્વો રહેતા હોય છે. અને એ બધા દ્વંદ્વોથી આપણે જ્યારે ત્રિગુણી માયામાં આપણે બંધાયેલા હોઈએ છીએ એટલે કે છે કે મોહગ્રસ્ત થઈને અને આસક્તિ અથવા મોહને પામે છે. આ બધાને કારણે આપણે શું છે ભગવાનને વિસરી જઈએ છીએ. બાકી તો આપણી જે અંદર રહેલી આત્મા તો સત્યચિત આનંદ સ્વરૂપ જ છે. આપણે એ એકદમ વિશુદ્ધ આત્મા જ છે. પણ આ ત્રિગુણી માયાના મોહમાં આવીને આપણે ભગવાનને વિસરી જઈએ છીએ અથવા તો ભગવાન સાથેનો આપણો સંબંધ જે છે આપણે કાપી નાખીએ છીએ. અને એની પાછળ આપણી ઈચ્છા પણ જે છે બહુ મહત્વનો ભાગ ભજવે છે.
હવે પછી ભગવાન આપણને 28મા શ્લોકમાં એના સોલ્યુશન અથવા કારણ રૂપે બતાવે છે કે ભાઈ આમાંથી બહાર નીકળવું શું કરવું તમારે. તો કે છે કે જે મનુષ્ય પૂર્વ જન્મના તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થઈ ગયા છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. હવે જો ભગવાન આપણને એનું સરસ મજાનું આ સોલ્યુશન બતાવે છે. શું કહે છે કે સૌથી પહેલા તો શું કે ભાઈ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. એટલે કે મોહ એટલે કે ભાઈ આસ્તે આસ્તે આપણે વિરક્તિનું શસ્ત્ર કેળવવાનું છે અને ભૌતિક દુનિયાથી આપણે અળગું થવાનું છે અથવા તો એને ઓળંગવાની છે. એને ઓળંગવાનો ઉપાય બતાવી દીધો ભગવાને. શું કીધું કે ભાઈ મારી શરણાગતિ લેવાની. હવે શરણાગતિ લઈને પછી આપણે શું કરવાનું તો કે ભાઈ ભગવાનની સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે પરોવાઈ જવાનું અથવા તો ભગવાનની ભક્તિમાં આપણે પરોવાઈ જવાનું. તો એના ફળ સ્વરૂપે તમે જો ભગવાન જેમ હવે અહીંયા પાછળથી આપણે પકડીએ કે છે કે જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે. આપણને તો ખબર નથી આપણે કેટલા પાપ કર્મો કર્યા હશે પહેલાના જન્મમાં, પણ એટલીસ્ટ આપણે આ જન્મમાં જ્યારે આ બધા મોહથી આપણે મુક્ત થશું, ભગવાનની શરણાગતિ લેશું, ભગવાનની ભક્તિ અને સેવા કરશું, તો ભગવાન જેમ આપણને 18મા અધ્યાયના 66મા શ્લોકમાં કહે છે કે મારા શરણે આવ તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. તો એ સંદર્ભમાં પછી આપણે સમજી શકીએ કે ભાઈ આપણા પણ પાપ કર્મો ત્યારે દૂર થઈ શકે છે ભગવાનની શરણાગતિ લઈએ અને પછી ડેફિનેટલી આ જન્મમાં બધા આપણે સારા કાર્યો અને એમાં પ્રભુ થઈએ તો ભગવાન કહે છે કે ભાઈ આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધી શકીએ છીએ. શું કહેશો કીર્તિમાં પ્રભુજી? પ્રભુજી, મોહનો પરફેક્ટ મિનિંગ થાય કે આના વગર મારે ચાલે જ નહીં, એવું ને પ્રભુ? લાસ્ટ આના વગર મોહનો હું એના એવું થાય ને, મોહ એટલે કે હું આના વગર રહી જ ના શકું, આની વગર મને ચાલે જ નહીં, એ પરિસ્થિતિ. બે Perfect. રીતે જો જ્યારે તમને મળી ગઈ હોય અને તમે કહો કે ભાઈ આ ચીજ વગર હવે મને ચાલશે જ નહીં, તો તમે એમાં મોહિત થઈ ગયા છો. અને બીજું મોહ તમારે ત્યારે કે ભાઈ આ ચીજ મારે ગમે તે રીતે પ્રાપ્ત કરવી છે, તો ત્યારે તમારો એમાં મોહ જે છે હજી કન્ટિન્યુઅસ ફોર્મમાં છે. અને પ્રાપ્ત કરી લીધા પછી તમને એવી અવસ્થા આવી જાય કે હવે તો આના વગર ચાલશે જ નહીં, ત્યારે તમે મોહિત થઈ જાઓ. પેલા મોહ છે અને પછી તમે મોહિત થાવ છો. આવી થેન્ક યુ રીતે. પ્રભુજી. ઓકે, હરે કૃષ્ણ. સરસ. હવે ભગવાન જ્યારે આવી રીતે આવી અવસ્થા આપણે પ્રાપ્ત કરી લઈએ તો હવે 29 અને 30મા શ્લોકમાં ભગવાન આપણને શોર્ટકટ બતાવે છે, એના પ્રત્યે નિર્દેશ કરે છે. કારણ કે પછી હવે અર્જુનના પ્રશ્ન ઉદ્ભવશે. એટલે કે છે 29મા શ્લોકમાં જે બુદ્ધિશાળી મનુષ્ય જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે, તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. એટલે કે આવી રીતે આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીને ભગવાનની શરણાગતિ લઈ, ભગવાનનો આશ્રય લઈ અને એમાં આપણે પ્રયત્નશીલ રહીએ. એટલે કે ભાઈ આપણો ઉદ્દેશ પ્રાપ્ત કરાવો. ઉદ્દેશ શું છે આપણો? તો કે ભાઈ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થવું. અને એ ઉદ્દેશ તરફ આપણે આગળ વધીએ તો ભગવાન કહે છે કે એ કર્મો વિશે સંપૂર્ણપણે જાણે છે. અને હવે છેલ્લા શ્લોકમાં આપણને એક શોર્ટકટ બતાવે છે. તો કહે છે કે જે મનુષ્ય મને પરમેશ્વર મારી પૂર્ણ ચેતનામાં રહીને, એટલે કે આ બધું આખું જે ભગવાન અત્યાર સુધી જે જ્ઞાન આપ્યું એ એવા જ્ઞાન સાથે રહીને મને જગતના દેવોનો તથા યજ્ઞનો સર્વ પદ્ધતિનો નિયામક જાણે છે. બધું ભગવાન થકી જ છે. આપણે કોઈ ચીજના કરતા નથી, કોઈ ચીજના સ્વામી નથી, કોઈ ચીજના ભોગતા નથી. તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. એટલે કે માની લો આખી જિંદગી આ જ્ઞાન ન મળ્યું, પણ મરતી સમયે પણ જો આ જ્ઞાન અને આવી બુદ્ધિ આપણામાં આવી ગઈ, એટલે કે એક જાતનો શોર્ટકટ ભગવાન આપણને બતાવે છે, તો પણ ભગવાન આપણા ઉપર બહુ કૃપાળુ અને દયાળુ કે છે. તો પણ ભગવાન કહે છે કે ભાઈ ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. અને ભગવાન તરીકે જાણીને સમજવાનો મતલબ શું? અલ્ટિમેટલી ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધવાનું ને. આ રીતે આપણે 29 અને 30મા શ્લોકમાં આપણે થોડુંક અત્યારે ઓછું એક્સપ્લેનેશન લઈએ, કારણ કે આના ઉપરથી છે ને અર્જુનના પ્રશ્નો આવશે. અને 1, 2, 3 પ્રશ્નો નહીં, કેટલા પ્રશ્નો આવશે? 8 પ્રશ્નો આવશે. યાદ રાખવા માટે તમે યાદ રાખજો, 8મા અધ્યાયના શરૂઆતમાં અર્જુનના 8 પ્રશ્નો છે. અને 8 પ્રશ્નો શેમાંથી ઉદ્ભવે છે? તો કે આ 29 અને 30મા શ્લોકમાંથી જ ઉદ્ભવે છે. અને એ પછી ભગવાન આપણને સરસ રીતે સમજાવશે. તો એ આપણે કાલના અધ્યાયમાં જે અક્ષર બ્રહ્મ યોગ અથવા તો ભગવત પ્રાપ્તિ યોગ છે એમાં આપણે લેશું. અને આ અધ્યાયના જો ટેક અવે તરીકે આપણે લઈએ તો આ 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગમાં ભગવાન આપણને કહે છે કે તેમની પરા અને અપરા શક્તિ વિશે બતાવે છે. પછી સર્વ સર્જાયેલા જીવન ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે, જે ભગવાન આપણને બીજા શ્લોકમાં કહે છે, 5મા શ્લોકમાં કહે છે. પછી તે સર્વોપરી અને સર્વ તેમના આધારે રહેલું છે, એ ભગવાન આપણને 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં સમજાવે છે. પછી કયા પ્રકારના માણસો તેમને શરણે જાય છે અને કયા પ્રકારના શરણાગતિ નથી લેતા, એ ભગવાન આપણને આજે આપણે 15 થી લઈને 19મા શ્લોકમાં સમજ્યા.
અને પછી બધા દેવી દેવતાઓ ભગવાન કૃષ્ણના જ અંશ છે અને તેમની શક્તિઓ ભગવાન કૃષ્ણ દ્વારા છે. એ ભગવાન આજે આપણને 20 થી લઈને 25મા શ્લોકમાં બતાવ્યું. તો આ રીતે આપણો 7મો અધ્યાય અહીંયા કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. છેલ્લા પ્રભુપાદ કી જય. રાધા ગોવિંદ નામ. ઓકે, આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. જય કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ.